ખાવાનું બહુ જ મન થયું હોય અને શાકભાજીની સિઝન ભલે હોય છતાં પણ ઘરમાં ઊંધિયાના શાક ના હોય તો શું કરવું? તો કિચન સિરીઝમાં આજે અમારા રેગ્યુલર વ્યુઅર અલ્ફીના ભટ્ટીની ડિમાન્ડ પર એકદમ ઓછા શાકભાજી સાથે વળી ઊંધિયાના સ્પેશિયલ મસાલાનો ઉપયોગ કર્યા વગર અને તે પણ કુકરમાં એકદમ સરળ રીતે અને ઓછા સમયમાં ચટાકેદાર લાલ ચટક ઊંધિયું બનાવવાના છીએ. આ વિડીયો જોઈને તમે એક જ વખત આ રીતે ઊંધિયું બનાવી અને ચાખશો ને તો પછી ઊંધિયા બનાવવાની ખોટા ખર્ચા અને લાંબી ઝંઝટ મૂકી જ દેશો. આજે ઊંધિયું બનાવવાનો વિચાર તો કર્યો પણ મારા ઘરે આજે ગુવાર, ટિંડોરા, દૂધી, બટેટા, રીંગણ અને વાલોળ જેવા આટલા જ શાક હતા. આ શાકભાજી લેવાનું કોઈ માપ કે પ્રમાણ નથી, પણ આટલા શાકમાંથી 4 વ્યક્તિ ખાઈ શકે ને તેટલું ઊંધિયું બની જશે. તો થયું આટલા શાકમાંથી ઊંધિયું બનાવી લઈએ. અહીં મેં બધા શાકભાજી મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લીધા છે. સાથે થોડા એવા ફ્રોઝન વટાણા પણ લીધા છે. તેની સાથે પાણીની અંદર દૂધી બટેટાના નાના ટુકડા કરી અને રાખ્યા છે અને રીંગણ સાઇઝમાં નાના હતા ને માટે તે આખા જ રાખ્યા છે અને તેને પાણીમાં રાખ્યા છે જેથી ત્રણેય શાક કાળા ના પડે. તેની સાથે જ અહીં સૂકા મસાલામાં તમાલપત્ર, સૂકું લાલ મરચું, તજ લવિંગ લીધા છે. સાથે આદુ, મરચાં, લસણની પેસ્ટ લીધી છે જે પસંદગી પ્રમાણે વધારે કે ઓછી લઈ શકાય છે. તેની સાથે શેકેલા સફેદ તલ અને શેકેલા સિંગદાણાનો ક્રશ કરી અને લીધા છે. જેને ઊંધિયું બહુ જ ભાવતું હોય અને બનાવવા માટે સમય ઓછો હોય ને તેના માટે આજે આપણે કુકરમાં ઊંધિયું બનાવશું. અહીં ગેસની મીડિયમ ફ્લેમ પર કુકર રાખી દીધું છે. તેમાં લગભગ 6 થી 7 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરશું, કારણ કે આપણને બધાને ખ્યાલ છે કે ઊંધિયું બનાવવામાં તેલ વધારે જ જોઈશે અને વધારે તેલમાં જ ઊંધિયું સ્વાદિષ્ટ બને છે. ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. સાથે લીધેલા સૂકા મસાલા પણ ઉમેરી દેવાના છે. હવે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી વઘારને સહેજ મિક્સ કરશું. ગરમ થતા તેલમાં તુરંત જ રાઈ જીરું ફૂટી અને ઉપર આવશે, સાથે ગરમ મસાલાની સુગંધ પણ આવવા લાગી છે. તો આ સમયે આદુ, લસણ, લીલા મરચાંની પેસ્ટ વઘારમાં ઉમેરી દઈશું. તુરંત જ આ પેસ્ટને મિક્સ કરતા જઈ અને સાતળશું. ગરમ વઘારમાં માત્ર અડધી મિનિટમાં જ લસણ સતરાવાની એકદમ સરસ સુગંધ આવવા લાગે છે અને લસણ સહેજ એવું ગોલ્ડન બ્રાઉન થયું લાગે છે. એટલે હવે વઘારમાં ક્રશ કરેલા સિંગદાણા અને તલનો ભૂકો ઉમેરી દેવાનો છે. આ ભૂકાને પણ આદુ, લસણ, મરચાંની પેસ્ટ સાથે મિક્સ કરી અને સહેજ એવું સાતળશું. શિંગદાણા અને તલ આપણે શેકેલા જ વાપર્યા છે, છતાં પણ આ રીતે વઘારમાં સહેજ સાતળવાથી તેની કચાશ દૂર થઈ જશે અને ફ્લેવર પણ ઉભરી અને બહાર આવશે. સાથે જ ઊંધિયાનો મસાલો નહીં વાપરીએ ને છતાં પણ એ સ્વાદનું અને સ્વાદિષ્ટ ઊંધિયું બનશે. હવે ગેસની ફ્લેમ સહેજ એવી લો કરી સાથે 1 ટીસ્પૂન જેટલું કોપરાનું ઝીણું ખમણ પણ ઉમેરી દેવાનું છે. કોપરાને પણ સહેજ એવું મિક્સ કર્યા પછી આ સમયે મસાલા પણ ઉમેરી દઈશું, જેના માટે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 3/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું. હવે ગેસની ફ્લેમ લો જ રાખતા બધા મસાલાને વઘાર સાથે મિક્સ કરશું. આજે ઊંધિયું બનાવવામાં કોઈ પણ ઊંધિયાનો રેડીમેડ મસાલો નહીં ઉમેરીએ. તેના બદલે અહીં મેં ગરમ મસાલા પાવડર ઉમેર્યો છે. તમે ઘરમાં જે પણ બ્રાન્ડનો ગરમ મસાલો પાવડર વાપરતા હોય ને તે લઈ શકાય છે. માત્ર સહેજ એવો સાતળતા મસાલા સતરાવાની સુગંધ આવવાની શરૂઆત થાય ને એટલે હવે સમારેલા શાકભાજીમાંથી પ્રથમ પાણીમાંથી નિતારી દૂધી, બટેટા અને રીંગણ કુકરમાં ઉમેરી દઈશું. અહીં કુકરમાં ઊંધિયું બનાવીએ છીએ ને એટલે બીજા શાકભાજી કરતાં રીંગણને ચડવામાં સમય ઓછો લાગે છે, માટે રીંગણ છે ને મેં આખા જ રાખ્યા છે. હવે સાથે જ સમારેલી વાલોર, ત્યાર પછી ટિંડોરાના ટુકડા અને ત્યાર પછી ગુવારના ટુકડા ઉમેરી દઈશું. છેલ્લે ફ્રોઝન વટાણા પણ ઉમેરી દેવાના છે. તુરંત જ બધું એકદમ સરસ રીતે કુકરમાં નીચે સુધી ચમચો ફેરવતા જઈ અને મિક્સ કરવાનું છે, જેથી મસાલા બધા જ ઉમેરેલા શાક સાથે મિક્સ થઈ જાય. મસાલા આમ તો આપણે એકદમ સરસ રીતે સાતળ્યા છે, પણ લગભગ અડધી મિનિટ સુધી શાક સાથે મિક્સ કરી અને સાતળશું ને તો બધા શાકમાં મસાલો સરસ ચડી જાય છે. આજે તો આપણે કુકરમાં ઊંધિયું બનાવીએ છીએ, પણ ઘણા કહેશે અમને તો ઓરિજિનલ રીતે બનતું જ ઊંધિયું ભાવે. તો એકદમ પરફેક્ટ રીતથી બનતું કાઠિયાવાડી ઊંધિયું અને સુરતી ઊંધિયાના વિડીયો અમારી ચેનલ પર છે જ, અને તેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો તે રીત પણ જરૂરથી જોઈ લેજો. માત્ર 1 મિનિટ મિક્સ કર્યા પછી હવે વઘારેલા શાકમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. એટલે કે ઉમેરેલા શાક ડૂબી જાય ને તેટલું પાણી ઉમેરવાનું. બસ પાણી ઉમેરી દીધા પછી ગેસની ફ્લેમ લોમાંથી મીડિયમ કરી દઈશું અને હવે આ શાક ઉકળવાની શરૂઆત થાય ને એ પહેલાં 1 ટીસ્પૂન જેટલું મીઠું, 2 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું.
ગળાશ જે રીતે વધતી ઓછી ઉમેરવી હોય ને તે ઉમેરી શકાય છે. છેલ્લે ખટાશ માટે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દેવાનો છે. હવે સહેજ એવું મિક્સ કરશું. ઉમેરેલા શાક પાણીમાં ઉકળવાની શરૂઆત થાય ને એટલે હવે કુકરનું ઢાંકણ ઢાંકી દેવાનું છે અને સીટી લગાવી ગેસની ફ્લેમ મીડિયમ રાખી કુકરમાં 4 સીટી કરી લેવાની છે. પણ મૂઠિયા વગર તો ઊંધિયું અધૂરું કહેવાય. માટે કુકરમાં શાક ચડે છે ને એ દરમિયાન આ જ રીતે ફટાફટ મૂઠિયા પણ બનાવી લઈએ. અહીં મૂઠિયા બનાવવા માટે પ્રથમ 1 કપ જેટલો બેસન એક પોળા બાઉલમાં લઈ લઈશું. સાથે પસંદગી પ્રમાણે સમારેલી લીલી મેથીની ભાજી પણ ઉમેરી દઈશું. તેની સાથે 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. હવે મસાલામાં 1/8 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન ખાંડ, 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા અને 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરશું. સાથે અડધા લીંબુનો રસ પણ નીચોવી દેવાનો છે. ત્યાર પછી જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ બધું એકદમ સરસ રીતે ચમચી વડે મિક્સ કરી દેવાનું છે. અહીં આજે મેં મૂઠિયા બનાવવામાં દરેક સામગ્રીનું પરફેક્ટ માપ નથી આપ્યું, પણ અનુભવના કારણે મૂઠિયા પરફેક્ટ જ બનશે. પણ ઊંધિયાના મૂઠિયા પરફેક્ટ માપ સાથે બનાવવાની રીત જોવી હોય ને તો તેનો વિડીયો મેં અપલોડ કરેલો જ છે, જેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તે માપ જોઈ અને મૂઠિયા બનાવશો ને તો એકદમ ફરસા તેલ ભરાયા વગરના પરફેક્ટ મૂઠિયા બનાવી શકાશે. અહીં મૂઠિયા વાળી શકાય ને તેવું હવે મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. હવે સહેજ એવું તેલ હાથમાં લઈ અને બંને હાથમાં લગાવી લઈશું. ત્યાર પછી ઊંધિયાના મિશ્રણમાંથી થોડું થોડું મિશ્રણ હાથમાં લેતા જઈશું અને આ રીતે નાની સાઈઝના બોલ વાળતા જવાના છે. અહીં ઊંધિયાના મૂઠિયાના બોલ થોડા નાની સાઈઝના જ રાખવાના, કારણ કે બેકિંગ સોડાના લીધે મૂઠિયા તળાયા પછી સાઈઝમાં થોડા મોટા બની જશે. અહીં ધીમે ધીમે કરી બધા મિશ્રણમાંથી ગોળ મૂઠિયા એકદમ સરસ વળી ગયા છે. તો બીજી સાઈડ ગેસની મીડિયમ ફ્લેમ પર તેલ પણ ગરમ કરવા રાખી દીધું હતું. હવે ગરમ થયેલા તેલમાં સહેજ એવો લોટ ઉમેરી ચેક કરશું. જુઓ, આવું માત્ર થોડું એવું ગરમ તેલ જ મૂઠિયા તળવા માટે એકદમ યોગ્ય છે. હવે ગરમ થતા તેલમાં વાળેલા મૂઠિયા છે ને તે એક પછી એક બધા ઉમેરી દેવાના છે. અહીં બધા મૂઠિયા તેલમાં ઉમેર્યા પછી પણ ગેસની ફ્લેમ લો જ રાખશું. માત્ર 1 મિનિટ એક સાઈડ મૂઠિયા તળાઈ જાય ને એટલે હવે મૂઠિયાની સાઈડ આ રીતે ચેન્જ કરવાની છે. જુઓ, કઢાઈમાં નીચે ચીપક્યા વગર જેમ મૂઠિયા તળાતા જશે ને તેમ સાઈઝમાં પણ મોટા થતા જશે. તો હવે આ જ રીતે મિક્સ કરતા જઈ અને 4 થી 5 મિનિટ મૂઠિયાને તળાવા દઈશું. અહીં મૂઠિયા તળાતાથી 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે. એકદમ સરસ સુગંધ સાથે ઉપરથી ગોલ્ડન બ્રાઉન પડના પણ મૂઠિયા સરસ તળાયા છે અને તળવામાં તે હળવા પણ લાગે છે. તો પરફેક્ટ ગોલ્ડન બ્રાઉન પડ સાથે તળાયેલા આ મૂઠિયાને હવે તેલમાંથી નિતારી અને બહાર કાઢી લેવાના છે. ફક્ત ઊંધિયા માટે જ નહીં પણ તળેલા મૂઠિયા એમ જ ખાવાની મજા આવે ને તેવા આ મૂઠિયા બન્યા છે. બધા મૂઠિયા તેલમાંથી બહાર કાઢ્યા પછી હવે એક મૂઠિયાના ટુકડા કરીને પણ જોશું. જુઓ, ઉપર સહેજ ક્રિસ્પી પડ સાથે અંદરથી જાળીદાર ફરસા મૂઠિયા બન્યા છે. આ મૂઠિયા ઊંધિયામાં ઉમેરવાથી તે તેલ પણ નહીં શોષે, એકદમ પોચા પણ નહીં રહે અને એકદમ કડક પણ નહીં રહે, પણ માપના જ રસો શોષી ખાવામાં તે એકદમ ફરસા લાગશે. મૂઠિયા બનાવ્યા ને એ દરમિયાન કુકરમાં વઘારેલા ઊંધિયામાં સીટી થઈ કુકર ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે કુકરનું ઢાંકણ પણ ખોલી લઈએ. કુકરનું ઢાંકણ ખોલતા અહીં જુઓ, થોડા વધારે રસા સાથે ઊંધિયામાં બધું સરસ ચડી તેલ છૂટું પડી ઉપર આવી ગયું છે અને એકદમ લાલ ચટક ઊંધિયું લાગી રહ્યું છે. ઉમેરેલા શાક પણ પ્રેસ કરતાં સરસ ચડી ગયા છે. રસો થોડો વધારે લાગે છે પણ મૂઠિયા ઉમેર્યા પછી તે એકદમ માપનો થઈ જશે. હવે ગેસની ફ્લેમ ફરીથી ચાલુ કરી દઈશું અને ત્યાર પછી શાક ઉકળવા લાગે ને એટલે બનાવેલા મૂઠિયા આ રીતે એક પછી એક વ્યવસ્થિત રીતે શાકમાં ઉમેરી દઈશું. બધા મૂઠિયા ઉમેરાઈ જાય ને એટલે ચમચા વડે આ રીતે રસામાં સહેજ એવા મૂઠિયા ડૂબાડી દઈશું, જેથી શાકનો મસાલો વડે કવર થઈ અને સરસ ચડી જાય. બધા મૂઠિયા ઉમેરાઈ જાય ને એ પછી ગેસની લો ફ્લેમ પર કુકરને ઢાંકણ ઢાંકી સહેજ મૂઠિયા ચડવા દઈશું. લગભગ વધારે 2 થી 3 મિનિટ ચડ્યા પછી હવે ફરીથી કુકરનું ઢાંકણ ખોલીશું. જુઓ, અહીં મૂઠિયા રસાદાર સોફ્ટ થઈ ગયા છે અને રસો પણ માપનો થઈ રસરસતું ઊંધિયું બની અને તૈયાર થઈ ગયું છે. સહેજ એવું મિક્સ કર્યા પછી હવે ઉપરથી ગરમ તેલમાં કાશ્મીરી મરચું ઉમેરી કરેલો લાલ વઘાર છે ને તે પણ આ ઊંધિયામાં ઉમેરી દઈશું, જેથી ઊંધિયું છે ને તે એકદમ લાલ ચટક લાગે.
ત્યાર પછી તૈયાર થયેલા ચટાકેદાર આ ઊંધિયાને સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ લાલ ચટક રસરસતું કુકરમાં ઓછા શાકભાજી સાથે બનેલું ઊંધિયું તૈયાર થઈ ગયું છે. એકદમ ચટાકેદાર અને ઓછા શાકભાજી સાથે આ ઊંધિયું બનાવવામાં મને ફક્ત 30 મિનિટ જેવો સમય થયો છે અને એ જ ઓરિજિનલ ટેસ્ટ સાથે બનેલું ગરમા ગરમ ઊંધિયું ઘરમાં પણ બધાને પીરસો ને તો બધાને ખૂબ જ ભાવશે. એટલું સ્વાદિષ્ટ બનશે અને તમે આ રીતથી એકવાર ઊંધિયું બનાવશો ને તો પછી ઊંધિયાની લાંબી પ્રોસિજર કરવાની ઝંઝટમાંથી મુક્ત થઈ જશો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ઓછા શાકભાજી સાથે ઊંધિયાના મસાલાનો ઉપયોગ કર્યા વગર કુકરમાં ઊંધિયું બનાવ્યું. તમને ઊંધિયું બનાવવાની આ રીત કેવી લાગી? જો રેસિપી ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.